હે ને, કારણ કે અહીંયા અચળ ભાગ આપણો 0 છે. તો એક વસ્તુ આપણે યાદ રાખશું. આજે આપણે જોવાનું છે કે ખાલી એક જ ચલ આપેલો હોય, એટલે સપોઝ કે આવી રીતના આપેલું હોય ax પ્લસ બી બરાબર 0, હે ને, એક જ ચલ આપેલો છે. હકીકતમાં આમાં દ્વિચલ જ છે આ સમીકરણ, હે ને. આપણે અગાઉ જોયા 4.1માં કે ભાઈ આ સમીકરણ દ્વિચલ જ છે. કેવી રીતે? તો કે ભાઈ જે વાય વાળો ભાગ નથી એનો મતલબ શું છે? વાય વાળો ભાગ નથી, કારણ કે એનો સહગુણક 0 છે, હે ને. ax પ્લસ 0y પ્લસ c બરાબર 0. તો વાયનો જે સહગુણક છે એ 0 છે, એટલા માટે આપણે ભાગ લખ્યો નથી, એટલા માટે ડાયરેક્ટ લખી દીધું કે ભાઈ ax પ્લસ c બરાબર 0. તો આ સમીકરણમાં કેવું છે? ખાલી એક જ ચલ છે, એને હું લખી દઉં છું કે ભાઈ ax પ્લસ c બરાબર 0, એક જ ચલ છે. તો આનો મારે ગ્રાફ દોરવો હોય તો કેવી રીતે દોરી શકાય? એકદમ સરળ રીત જે છે, એક રીત તો આપણી પાસે છે જ, બરાબર, જૂની પુરાણી, કે કઈ કે ભાઈ બે ઉકેલ મેળવવાના, x બાર x બરાબર 0 લેવાનું, બીજી વાર y બરાબર 0 લેવાનું, અને તમે ગ્રાફ ડ્રો કરી શકો. જોઈએ એક ઉદાહરણ લઈને, બરાબર, કેવી રીતે સરળ કરી શકાય ને કેવી રીતે આપણે જે જનરલ મેથડ છે એનાથી કરતા. તો કે એક ઉદાહરણ લઈ લઉં છું. ઉદાહરણ છે x માઇનસ 3 બરાબર 0. ચાલો આનો ગ્રાફ ડ્રો કરવાનો છે, બરાબર. તો કે ગ્રાફ કિંમત મૂકવાની હોય તો કે આને પહેલાં હું પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી દઉં. તો પ્રમાણિત સ્વરૂપ શું છે? તો કે ભાઈ x પ્લસ 0y માઇનસ 3 બરાબર 0, બરાબર. હવે ગ્રાફ ડ્રો કરવો હોય તો શું કરવાનું? તો કે ભાઈ તો બે ઉકેલ મેળવવા પડે તમારે. તો કે ભાઈ શરૂઆત કરીએ y બરાબર 0 લેતા. ચલો વાયની કિંમત હું 0 લઈ લઉં તો મૂકું x પ્લસ 0 ઇન્ટુ 0, 0 ઇન્ટુ 0 એટલે તો 0, તો એ કંઈ લખવાની જરૂર નથી. માઇનસ 3 બરાબર 0 માટે x માઇનસ 3 પહેલી સાઈડ છે 3. તો ઉકેલ કયો મળ્યો મને? તો ઉકેલ મળે છે 3 0, હે ને. ચાલો બીજું બિંદુ લઈ લઈએ આપણે કે y બરાબર 1 લેતા. ચાલો વાયની ગમે એ કિંમત લઉં તો x પ્લસ 0, વાયની જગ્યાએ 1 માઇનસ 3 બરાબર 0, હે ને. x 0 ઇન્ટુ 1 એટલે તો 0, માઇનસ 3 બરાબર 0 માટે x ઇઝ ઇક્વલ ટુ 3. તો કયું બિંદુ આવે છે? y બરાબર મેં 1 લીધું તો x બરાબર 3 મળે છે, તો થઈ ગયું 3 1, હે ને. ચાલો બે બિંદુઓ થઈ ગયા. તો આનો ગ્રાફ આપણે ડ્રો કરવો હોય તો કરી શકીએ, 3 0 અને 3 1. તો ચાલો આપણે આનો ગ્રાફ ડ્રો કરીએ. ગ્રાફ ડ્રો કરવા માટે પહેલાં તો ગ્રાફ બનાવવો પડશે ને. તો ગ્રાફ બનાવીએ આખો. ચાલો અહીંયા હું લખી દઉં છું 1 2 3, બરાબર. અહીંયા 4. આવી રીતે એક્સ અને વાયમાં બધામાં લખી દો. ત્યારે ખાલી જરૂર છે ને એટલે હું લખું છું, જરૂર પૂરતું છે, બરાબર. અહીંયા એક્સ ડેશ, અહીંયા વાય ડેશ, એવી રીતના અહીંયા ઉગમ બિંદુ. ચાલો અહીંયા હું લખી દઉં છું 1 2 3, અહીંયા ઉગમ બિંદુ છે એટલે 0. ચાલો આપણે બે બિંદુ મેળવેલા, કયા કયા? એક તો હતું 3 0 અને બીજું હતું 3 1. ચાલો પહેલાં 3 0 ને દર્શાવીએ. 3 0 આ બિંદુને દર્શાવીએ. તો જુઓ તો એનો વાયામ 0 છે. વાયામ 0 હોય તો એ બિંદુ ક્યાં આવે? એક્સ અક્ષ ઉપર આવે. તો એક્સ અક્ષ ઉપર હું અહીંયા દર્શાવી દઉં 3 પાસે. આ બિંદુ થઈ ગયું. બીજું બિંદુ છે આપણું 3 1. તો કે 3 અહીંયા 1 અહીંયા. તો કે 3 એક્સ અક્ષ ઉપર 3 લેવાનું એટલે અહીંયા આવશે આ બાજુ, બરાબર. અને ક્યાં સુધી જવાનું? વાય એક્સ ઉપર 1 સુધી. તો કે ઉપર સુધી જાઓ તો અહીંયા બિંદુ તમને મળે, અહીંયા 3 1, આવી રીતના ડોટ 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 કરીએ તો, બરાબર. તો આ બિંદુ થઈ ગયું આપણું 3 1, હે ને. અને આ થઈ ગયું હતું 3 0. તો બંનેને તમે જોડી દો આખી આમ, તો એક તમને જો આખી એક લાઈન મળે છે, હે ને. અને વર્ટિકલ લાઈન છે, લંબ છે, આખી શિરોલંબ રેખા છે, બરાબર. અને જો એ હંમેશા શેમાંથી પસાર થતી હશે? 3માંથી પસાર થતી એવી એક સીધી રેખા તમને મળે. તમે વાયની કોઈ પણ કિંમત લઈ લો, એ બિંદુઓ જે મળશે ને હંમેશા રેખા ઉપરના જ મળશે. એટલે બધા જ બિંદુઓ તમે લઈને આખો ગ્રાફ ડ્રો કરો તો એ ગ્રાફ જે છે એ તમને શિરોલંબ રેખા આપે, બરાબર. એટલે ટૂંકમાં જો મારે બીજી રીતે ગ્રાફ ડ્રો કરવો હોય તો આપણે આવી રીતે પણ કરી શકીએ કે ભાઈ x માઇનસ 3 બરાબર 0. તો એમાંથી તમે એક્સને કરતા બનાવી દો, બરાબર. x માઇનસ 3 બરાબર 0 આપણી પાસે સમીકરણ છે. x માઇનસ 3 બરાબર 0. તો માઇનસ 3ને સામેની સાઈડ લઈ જઈ +3, એક્સને કરતા બનાવી દો. જ્યારે પણ એક ચલ આપેલો હોય ત્યારે એ ચલને તમારે કરતા બનાવી દેવાનો, એક્સ હોય કે વાય હોય. જો એક્સને એક્સ આપેલો હોય તો એનો જે રેખા ગ્રાફ મળશે એ ગ્રાફ મને કેવો મળશે? યાદ રાખી લેજો, શિરોલંબ રેખા મળશે, બરાબર. અને જો વાય બરાબર કોઈ સમીકરણ આપેલ હોય તો એનો ગ્રાફ જે છે એ કેવો મને મળશે? સમક્ષિતિજ રેખા મળશે. સમક્ષિતિજ એટલે હોરિઝોન્ટલ લાઈન, આડી લાઈન, આવી રીતના. આમાં જે છે આવી રીતના ઊભી લાઈન મળશે,
બરાબર. જો મારે ખાલી એક્સ ખાલી આમને મારે ગ્રાફ ડ્રો કરી દેવો એક્સ બરાબર 3 ની હેલ્પ લઈને, તો કેવી રીતના કરવાનું? તો કે 1 અહીંયા 2 અને અહીંયા 3. એક્સ બરાબર 3 છે ને, તો એ 3માંથી પસાર થતી એક શિરોલંબ રેખા દોરી દો. આ થઈ ગયો શિરોલંબ રેખા અને આ ગ્રાફનું નામ આપી દો ભાઈ એક્સ ઇઝ ઇક્વલ ટુ 3. હે ને? તો થઈ ગયો ગ્રાફ. કંઈ બિંદુઓ કે ઉકેલ મેળવવાની જરૂર નથી. ક્યારે? જ્યારે ખાલી એક જ ચલ આપેલો હોય ત્યારે, અધરવાઇઝ નહીં. બરાબર. ચાલો આવી રીતના બીજું એક ઉદાહરણ લઈને જોઈએ કે બીજું ઉદાહરણમાં કઈ રીતે જોશું આપણે. વાય વાળું કોઈ બી ઉદાહરણ લઈ લઈએ, બરાબર, જેમાં વાય ચલાવતો હોય એવું. ચાલો તો કે પહેલાં આપણે લઈ લઈએ વાય -4 ઇઝ ઇક્વલ ટુ 0. ચલો આપણે પહેલી રીત જોઈ હતી કે ભાઈ જે એવી રીતે જોઈ લઈએ પહેલાં ડાયરેક્ટ મેથડથી. બરાબર. કેવી રીતે દોરી શકાય? તો કે ભાઈ કરતા બનાવી દેવાનું. -4 સામેની સાઈડ જાય +4. તો વાય જ્યારે આપેલો હોય ત્યારે એક રેખા કેવી આવશે? આડી આવશે. અને ક્યાંથી પસાર થતી હોય? તો કે વાય અક્ષ ઉપર 4માંથી પસાર થતી હોય. જ્યાં 4 નંબરનું બિંદુ આવેલું હોય ત્યાંથી પસાર થતી હોય. એટલે કે હું એનો ગ્રાફ ડ્રો કરું આવી રીતના. બરાબર. અહીંયા 1, અહીંયા 2, 3 અને 4. તો 4 જ્યાં આવેલા છે ત્યાંથી પસાર થશે. એટલે કે એ રેખા જે બનશે ને આવી રીતના તમારી આડી રેખા બનશે. સમક્ષિતિજ રેખા જેને કહી શકાય. વાય ઇઝ ઇક્વલ ટુ 4. આ તમારો થઈ ગયો સુરેખ સમીકરણનો ગ્રાફ. જનરલ જે મેથડ છે એનાથી આપણે બિંદુઓ મેળવીને કરી જોઈએ. તો કે ભાઈ વાય -4 ઇઝ ઇક્વલ ટુ 0. બરાબર. તો આને તો પહેલાં પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું પડશે. પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવા માટે શું કરશું? તો કે ભાઈ 0x + y -4 ઇઝ ઇક્વલ ટુ 0. બરાબર. તો 0x + y -4 ઇઝ ઇક્વલ ટુ 0. એક્સની જુદી જુદી કિંમતો લેતા જઈએ. તો કે x ઇઝ ઇક્વલ ટુ 0 લેતા બે બિંદુઓ મેળવીએ. x ઇઝ ઇક્વલ ટુ 0 લઉં તો 0 × 0 અહીંયા મૂકું. 0 × 0 એટલે તો 0 થઈ જશે. વધશે શું? y -4 ઇઝ ઇક્વલ ટુ 0. વાયને કરતા બનાવો. -4 સામેની સાઈડ જાય +4. તો એક બિંદુ અહીંયા એક ઉકેલ તમને મળી ગયો. કયો છે ઉકેલ? x 0 લીધું તો y તમને 4 મળે છે. હે ને? એક્સની ગમે તે કિંમત લો, વાયની કિંમત તમને 4 જ મળશે. કારણ કે જો અહીંયા 0 × x છે એટલે એક્સની ગમે તે કિંમત મૂકો, 0 સાથે ગુણાઈને 0 થઈ જવાની છે. ટ્રાય કરી જોઈએ એકાદું કે ભાઈ હવે એક બિંદુ મેળવ્યું ને આપણે. હવે x બરાબર બીજી કોઈ કિંમત લઈ જોઈએ. x બરાબર 2 લઈ જોઈએ. ચાલો x ઇઝ ઇક્વલ ટુ 2 લેતા. 0 × 2 + y -4 ઇઝ ઇક્વલ ટુ 0. બરાબર. 0 × 2 એટલે તો 0 થઈ જશે. +y -4 ઇઝ ઇક્વલ ટુ 0. y -4 સામેની સાઈડ જાય +4 એટલે y ઇઝ ઇક્વલ ટુ 4 થઈ ગયું. પાછું તમે જુઓ તમને બીજું બિંદુ મળી ગયું. x ઇઝ ઇક્વલ ટુ 2 લીધા પણ y તો 4 જ મળશે. હે ને? હવે આ બંને બિંદુઓને તમે દર્શાવો. કયા કયા છે? 0, 4 અને 2, 4. ચલો આપણી પાસે બે બિંદુઓ છે. અહીંયા લિસ્ટ કરી દઈએ 0, 4 અને 2, 4. ગ્રાફ ડ્રો કરીએ. બરાબર. ચલો ગ્રાફ ડ્રો કરીએ. અહીંયા x અક્ષ આપી દઈએ નામ, અહીંયા y અક્ષ નામ આપી દઈએ. 1, 2, 3 અને 4. અહીંયા 4, અહીંયા 3, 2 અને 1. સોરી, અહીંયા 1. બરાબર. એવી રીતે x અક્ષ ઉપર નામ આપી દઈએ 1, 2, 3 અને 4. ચાલો પહેલું બિંદુ કયું છે? 0, 4. હવે 0, 4માં જુઓ એક્સિયમ એનો 0 છે. એક્સિયમ 0 હોય તો એ બિંદુ y અક્ષ ઉપર આવેલું હોય. y અક્ષ ઉપર કઈ જગ્યાએ આવેલું હોય? તો કે 4 પાસે, અહીંયા. તો આ થઈ ગયું તમારું પહેલું બિંદુ. બીજું બિંદુ છે 2, 4. એક્સિયમ 2 છે અને વાયમ 4 છે. હે ને? તો એક્સિયમ 2 એટલે 2 પાસે અહીંયા જુઓ તમે, અહીંયા ક્યાં સુધી જવાનું? તો કે 4 સુધી, y અક્ષની દિશામાં. હે ને? તો અહીંયા સુધી જઈએ તો અહીંયા આ બિંદુ આવે 2, 4. તો આ બંને બિંદુને જોડો તો એક તમને સમક્ષિતિજ હોય એવી રેખા મળે. y ઇઝ ઇક્વલ ટુ 4. આ થઈ ગયો તમારું આલેખ. બરાબર. તો આટલું જ સરળ છે. આમાં દર વખતે બિંદુઓ મેળવીને આપણે નથી કરવાનું. બરાબર. આપણે તો ડાયરેક્ટ ડ્રો કરી દઈશું આપણને આવશે તો. કે ભાઈ x -4 હોય તો કઈ રીતે ડ્રો કરવાનું? તો કે x ને કરતા બનાવવાનો. બરાબર. x બરાબર 4. જો x આપેલો હોય સમીકરણમાં તો યાદ રાખજો, જો x આપેલો હોય તો જે આલેખ બનશે એ કેવો બનશે? શિરોલંબ બનશે. બરાબર. એટલે કે ઊભી લાઈન હશે. અને જો y અક્ષ ખાલી y જ આપેલો હોય, એટલે y ચલ જ આપેલો હોય ખાલી, તો એનો જે આલેખ બનશે એ સમક્ષિતિજ એટલે કે આડી રેખા બનશે. હવે જોઈએ આપણે સ્વાધ્યાય 4.4. એમાં પહેલું, હવે આમાં બે પ્રકારના દાખલા છે કે ભાઈ આપેલું જે સમીકરણ હોય એનું એક ચલમાં ભૌમિતિક નિરૂપણ. ભૌમિતિક નિરૂપણ એટલે બીજું કાંઈ નહીં, આલેખ દોરવો. બરાબર. અથવા તો બે ચલમાં ભૌમિતિક નિરૂપણ. જો એક ચલમાં કીધું હોય તો એકદમ જ સરળ. તમને આપણે સંખ્યા રેખા આપણે ઘણીવાર દોરી હશે, ઘણીવાર સંખ્યા રેખાનું આપણે અવલોકન કર્યું હોય. બરાબર. તો
એક ચલમાં જો આપેલું હોય ત્યારે શું કરવાનું, તો એમાં જોઈએ પહેલું, બરાબર. શું આપણને આપેલું છે, તો કે ભાઈ પહેલું એમાં y બરાબર 3 આપી દીધેલું છે, y બરાબર 3. એક ચલમાં ભૌમિતિક નિરૂપણ દર્શાવો, એક જ ચલમાં જ કીધું છે તમને, બરાબર. એટલે એક ચલમાં દર્શાવવાનું હોય ને ત્યારે શું કરવાનું, સિમ્પલ એક સંખ્યા રેખા દોરવાની, એમાં 0 અંકો લખવાના જે આપેલા હોય 1 2 3 -1 -2 -3 એવી રીતે, બરાબર. અને કઈ જગ્યાએ, તો કે y બરાબર 3 પાસે, y બરાબર 3 જ્યાં 3 હોય બિંદુ, જ્યાં 3 નંબર આપેલો હોય ત્યાં તમે દર્શાવી દો, આવી રીતના એક એરો કરીને લખી દો y બરાબર 3. તો આ થઈ ગયું તમારું એક ચલમાં ભૌમિતિક નિરૂપણ, બરાબર. જો -1 આપેલું હોય તો અહીંયા દર્શાવો તમે, તો એક y બરાબર -1 અથવા x ની કિંમત આપેલી હોય તો પણ આ જ રીતે કરવાનું છે, સંખ્યા રેખા ડ્રો કરવાની, બરાબર. અને એની ઉપર જે આપણને બિંદુ આપેલું હોય જેનું એ ભૌમિતિક નિરૂપણ કરવાનું હોય એ બિંદુ પાસે તમારે પોઈન્ટ કરીને ઉપર લખી દેવાનું y બરાબર 3. તો આ થઈ ગયું તમારું ભૌમિતિક નિરૂપણ, અને એ પણ એક ચલમાં. એમાં દાખલા નંબર 2 કે y બરાબર 3 નું એ જ સમીકરણનું આપણે બે ચલમાં ભૌમિતિક નિરૂપણ દર્શાવવાનું છે, એટલે કે દ્વિચલની વાત કરી છે. તો આપણે રેગ્યુલર જે ગ્રાફ ડ્રો કરતા હતા એવી જ રીતે ઉકેલ મેળવીને અથવા તો ડાયરેક્ટ ડ્રો કરીને, હે ને. y બરાબર 3, તો યાદ કરો y બરાબર 3 આપેલું હોય, y આપેલું હોય, એક જ ચલ હોય ખાલી y, તો એનો ગ્રાફ કેવો મળશે, તો કે એનો ગ્રાફ હોરિઝોન્ટલ એટલે કે આડી રેખા મળશે. અને કયા બિંદુમાંથી પસાર થશે, તો કે 3 પાસેથી y અક્ષ ઉપર, બરાબર. એટલે તો ડાયરેક્ટ મારે એનો ગ્રાફ દોરવો હોય તો હું આ રીતે ડ્રો કરી શકું, 1 2 અને 3. તો y અક્ષ ઉપર 3 પાસેથી, એટલે y આપેલું છે એટલે આડી રેખા, હોરિઝોન્ટલ સમક્ષિતિજ રેખા. તો આ થઈ જશે y બરાબર 3 નો ગ્રાફ, બરાબર. પણ આપણે જો ઉકેલની રીતે કરવું હોય તો કેવી રીતે કરી શકાય, તો કે પહેલાં તો એને પ્રમાણિત સ્વરૂપમાં લખવું પડશે. તો કે y બરાબર 3, હવે 0x પ્લસ y પ્લસ 3 છે આ સાઈડ આવે તો -3 બરાબર 0, હે ને. આ થઈ ગયું એનું પ્રમાણિત સ્વરૂપ, અથવા તો આ સાઈડ તમે રાખો તો બી કશો વાંધો નથી, બરાબર. તો આને આવી રીતના બી લખી શકાય, 0x પ્લસ y ઇઝ ઇક્વલ ટુ 3. એક્સની અલગ અલગ કિંમતો લેતા જાઓ, પહેલાં x બરાબર 0 લેજો તમે, x બરાબર 0 લેતા, ચાલો x બરાબર 0 લઈએ. જો 0 × 0, એક્સની જગ્યાએ કિંમત મૂકીએ 0, પ્લસ y ઇઝ ઇક્વલ ટુ 3, તો y ઇઝ ઇક્વલ ટુ 3 આવશે ને, કારણ કે 0 × 0 તો એટલે 0, 0 પ્લસ y એટલે y, તો y ઇઝ ઇક્વલ ટુ 3. તો આનો ઉકેલ થઈ ગયો. એક તમારી પાસે x તમે કેટલું લીધું 0, તો y કેટલું મળે છે 3, હે ને. અહીંયા તમને ખ્યાલ આવી ગયો હશે કે એક્સની તમે કોઈ પણ કિંમત લ્યો, અહીંયા એક્સની કોઈ પણ કિંમત લ્યો એ 0 સાથે ગુણાઈ જવાની છે, એટલે y તો હંમેશા કેવા આવશે, 3 જ આવશે. છતાં એવું હોય તો આપણે લઈ જોઈએ x બરાબર 1 લેતા, ચાલો x બરાબર 1 લઈએ તો કેવી રીતે લખાય, 0 × x ની જગ્યાએ 1 પ્લસ y ઇઝ ઇક્વલ ટુ 3, y ઇઝ ઇક્વલ ટુ 3, હે ને. 0 × 1 એટલે તો 0 થઈ ગયું, 0 પ્લસ y એટલે y, તો y ઇઝ ઇક્વલ ટુ 3. પાછો તમે ઉકેલ તમે જોવા જશો તો ઉકેલ તમને મળશે, x બરાબર તમે 1 લીધું તો y કેટલા મળે છે 3. અગાઉ આપણે જેમ ઉદાહરણમાં જોઈ ગયા એવી રીતે એની ઉપરથી અનુમાન કરીને આપણે લખી શકીએ કે એક્સની કોઈ પણ કિંમત લઈ લો, વાયની તો હંમેશા એક જ કિંમત મળશે, નહીં હશે 3, બરાબર. એટલે ગ્રાફ જે છે હંમેશા આડો જ આવશે. તો એનો ઉકેલ છે 1 3 અને 0 3, બરાબર. આલેખમાં આપણે દર્શાવીએ ને આપણા ઉકેલ કયા કયા હતા, તો કે ઉકેલ આપણા હતા 1 3 અને 0 3. આવા ઘણા બધા ઉકેલ મેળવી શકાય, પણ એક વસ્તુ ગમે એટલા ઉકેલ મેળવશો y બરાબર તો 3 જ આવશે. પેલું છે 0 1 3, તો કે 1 3 ક્યાં આવે બિંદુ, તો કે x અક્ષ ઉપર 1 ઉપર અને y અક્ષ ઉપર 3 પાસે, તો કે y અક્ષ ઉપર 3 પાસે એટલે અહીંયા. તો 1 થી લઈને 3 સુધી જઈએ તો આ બિંદુ આપણને મળે અહીંયા 1 3, બરાબર. બીજું બિંદુ છે આપણું 0 3. 0 3 એટલે ક્યાં આવે, તો કે એનો એક્સ્યામ 0 છે. હવે એક્સ્યામ 0 હોય તો એ બિંદુ હંમેશા y અક્ષ ઉપર આવે, બરાબર. અને y અક્ષ ઉપર કઈ જગ્યાએ, તો કે 3 પાસે. તો કે આ જે બિંદુ છે ને એ થઈ ગયું આપણું 0 3. બંને બિંદુને તમે જોડી દો તો તમને એક સમક્ષિતિજ રેખા મળે, હોરિઝોન્ટલ લાઈન મળે. આ રેખા જે મળે છે એ જ આપણો ગ્રાફ, અને એની ઉપર અહીંયા લખી દઈએ y ઇઝ ઇક્વલ ટુ 3, બરાબર. બંને રીતે ગ્રાફ ડ્રો કેવી રીતે કરી શકાય એના વિશે આપણે સમજ મેળવી, બરાબર. તો તમે તમારી રીતે કોઈ પણ રીત તમને યોગ્ય લાગે, સમજ પડી હોય એ રીતે તમે દાખલો ગણી શકો. હવે આપણે જોઈએ દાખલા નંબર 2.
સમીકરણ 2x + 9 = 0 નું એક ચલમાં બે ચલમાં ભૌમિતિક નિરૂપણ દર્શાવો. બરાબર. આગળ જેમ આપણને આપેલું હતું એ એક ચલમાં અને બે ચલમાં ભૌમિતિક નિરૂપણ આપણે જોયું, એ જ રીતે અત્યારે આપણે જોવાનું છે અહીંયા. પણ ત્યાં પહેલાં દાખલામાં આપણે જોયું ત્યારે તેમાં વેરિયેબલ એટલે કે ચલ વાય આપેલો હતો. અત્યારે આપણે ચલ અહીંયા એક્સ આપેલો છે. ચલ બદલાય એનાથી કંઈ મેથડ બદલાય નહીં, એની જ મેથડથી આપણે વર્ક કરવાનું છે. બરાબર. તો જોઈએ એક પહેલું જોઈએ કે 2x + 9 આપેલું છે ને એને આપણે એક ચલમાં દર્શાવીએ. બરાબર. તો કે એક ચલમાં કેવી રીતે દર્શાવશું? તો કે એક ચલમાં આપણે દર્શાવીએ 2x + 9 = 0. એક ચલમાં દર્શાવવું એટલે સંખ્યા રેખા ઉપર દર્શાવવું, પરંતુ એની માટે પહેલાં તમારે એક્સની કિંમત મેળવવી પડે. તો કે એક્સની કિંમત મેળવવા માટે શું કરશો? તો કે એક્સવાળા પદને કરતાં બનાવીએ. એક્સવાળું જે પદ છે એક સાઈડ રાખીએ, બાકીના બીજા બધા પદ પહેલી બાજુ જવા દઈએ. +9 પહેલી સાઈડ જાય, -9 થઈ જાય. બરાબર. હવે આમાંથી એક્સને કરતાં બનાવીએ. -9 બે છે અહીંયા એક્સ સાથે ગુણાકારમાં છે, સામેની સાઈડ જાય ભાગાકારમાં જાય. એક્સ બરાબર -9/2 એટલે 4.5. તેનો જવાબ આવ્યો x = -4.5. બરાબર. તો એક ચલમાં દર્શાવવું હોય તો આને હું સંખ્યા રેખા ઉપર દર્શાવી દઈશું આપણે. -4.5 છે. બરાબર. એટલે બંને સંખ્યાઓ લખવી પડશે, ધન અને ઋણ બંને. -4.5 ક્યાં આવશે? તો કે ભાઈ તો એક્ઝેક્ટલી આવે -4 અને -5ની વચ્ચે. તો કે -4 અને -5ની વચ્ચે આ બિંદુ ઉપર દર્શાવી દઈએ આપણે કે x = -4.5. આ થઈ ગયું આપણું એક ચલમાં નિરૂપણ. બરાબર. આપેલું જે સમીકરણ હતું એનું એક ચલમાં આપણે નિરૂપણ કરીને જોયું. હવે બે ચલમાં ભૌમિતિક નિરૂપણ કરવું હોય તો કેવી રીતે? તો કે સમીકરણ તો એનું જ x = -4.5. બરાબર. અને આપણે જે ટૂંકી રીત છે ને એ રીત વડે જ આપણે દર્શાવી દઈએ. કઈ હતી ટૂંકી રીત? તો કે ખાલી એક્સ આપેલું છે, ખાલી એક્સ આપેલું હોય તો એ જે એનો ગ્રાફ દોરીએ તો એ કેવો બને? વર્ટિકલ. વર્ટિકલ એટલે કે શિરોલંબ રેખા મળે, અને જો વાય આપેલું હોય તો સમક્ષિતિજ રેખા મળે. વર્ટિકલ મળશે, અને એ પણ કઈ જગ્યાએ? તો કે 4.5 -4.5 પાસે, હે ને? દર્શાવ્યાને અહીંયા -1 -2 -3 -4 અને -5. બરાબર. તો એનો ગ્રાફ આપણે જોઈએ અહીંયા આ બિંદુ પાસે. -4.5 ક્યાં આવે? તો કે -4 અને -5ની વચ્ચે આ જગ્યાએ -4.5. તો અહીંયા તમે એક શિરોલંબ રેખા ડ્રો કરી દો. બરાબર. આવી રીતના. એટલે આ થઈ ગયું તમારું x = -4.5 નો ગ્રાફ. અથવા ત્યાં હું એમ પણ લખી શકું 2x + 9 = 0 નો ગ્રાફ, કારણ કે બેઝિકલી x બરાબર -4.5 એ આમાંથી જ આવેલું છે. બરાબર. અથવા હે ને આ જે તમારે સંખ્યા રેખા ઉપર આ દર્શાવેલું છે એક ચલમાં, સીધું એનો તમે ગ્રાફમાં બે ચલમાં પણ કન્વર્ટ કરી શકો. કેવી રીતે? તો કે અહીંયા 0 પાસેથી તમે એક ગ્રાફ ડ્રો કરી દો. ચાલો 0 પાસેથી એક ગ્રાફ ડ્રો કરી દઈએ. આપણે એક ઉપર જશે આ y એક્સિસ ડ્રો કરી દઈએ તો આ x એક્સિસ થઈ જાય કે નહીં? હે ને? અને અહીંયા જે આ બિંદુ જ્યાં દર્શાવ્યું હતું ત્યાં આપણે એક શિરોલંબ રેખા ડ્રો કરી દો તો આ થઈ ગયો તમારો ગ્રાફ બે ચલમાં. બરાબર. આવી રીતના પણ કરી શકાય. અથવા તો ઉકેલ શોધીને પણ ગ્રાફ ડ્રો કરી શકાય, જેમ આપણે રેગ્યુલર રીતે આપણે શોધતા હતા એવી રીતે. બરાબર. તો આ હતું તમારું આખું ચેપ્ટર નંબર 4, દ્વિચલ સુરેખ સમીકરણ. આ ચેપ્ટરમાં જે મહત્ત્વની વસ્તુ છે ગ્રાફ ડ્રો કરતાં શીખવાનું, એ મહત્ત્વની વસ્તુ છે આમાં. બરાબર. કોઈ પણ ભોગે તમારે ગ્રાફ જાતે પ્રેક્ટિસ કરીને, વધારાના દાખલા પ્રેક્ટિસ કરીને ગ્રાફ દોરતા શીખી જવાનું છે. ઉદાહરણના જે દાખલા છે એ તમારે જાતે પ્રેક્ટિસ માટે ગણવાના છે. બરાબર. હવે આની પછીનું જે ચેપ્ટર છે એ જયદીપ સર સ્ટાર્ટ કરશે નવા લેક્ચરથી.